આર્ય સમાજની સ્થાપના કરનાર સ્વામી દયાનંદ સરસ્વતીને શિવરાત્રીના દિવસે જ બોધનું જ્ઞાન થયું હતું અને આર્ય સમાજની સ્થાપના થઈ હતી, જેથી દર વર્ષે ટંકારા ખાતે ઋષિ બોધોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી હતી. આર્ય સમાજ એ કોઈ ધર્મ નથી, તેમજ કોઈ જાતિ સાથે જોડાયેલો નથી. આર્ય સમાજનું સૂત્ર સ્વામીજીએ આપ્યું હતું. આર્ય સમાજ એટલે શ્રેષ્ઠ. આર્ય સમાજમાં સારા લોકોને એકત્ર કરી સમાજમાં જે દૂષણો વ્યાપ્ત છે તેને નાબૂદ કરવાનો યજ્ઞ ચાલે છે. ટંકારા એ સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ છે, જ્યાં સ્વામીજીને શિવરાત્રીના દિવસે બોધ પ્રાપ્ત થયો અને બાદમાં સ્વામીજી શિવની ખોજ માટે હિમાલયમાં સ્થાન ગ્રહણ કર્યું. બાદમાં આર્ય સમાજની સ્થાપના કરી, જેથી દર વર્ષે અહીં ઋષિ બોધોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. ઋષિ બોધોત્સવ નિમિત્તે ટંકારા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભવ્ય શોભાયાત્રામાં સ્થાનિક લોકો ઉપરાંત દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલ આર્ય સમાજના ભક્તો, સંતો, મહંતો જોડાયા હતા. શોભાયાત્રા સાથે યુવાનો દ્વારા અંગ કસરતના દાવ, વિવિધ કર્તવ્યો દેખાડવામાં આવે છે, તો ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ટંકારામાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વકના માહોલમાં ઋષિ બોધોત્સવની ઉજવણી કરાઈ હતી. રવિ મોટવાણીનો રિપોર્ટ, મોરબી.